હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણીશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. મિત્રો, એમાં આપણે પ્રમેય 8.5 છે આ વિડીયોની અંદર ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો, પ્રમેય 8.5 શું છે આપણે જોઈએ. જો ચતુષ્કોણના સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણા સમાન હોય, એટલે અહીંયા સુધીનું જે છે આપણને આપેલું છે, એટલે કે સામસામેના ખૂણા આપણને સરખા આપેલા છે, તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું આપણે સાબિત કરવાનું છે. તો જે આપેલું છે આપણે ક્યાં લખશું? પક્ષમાં, અને સાબિત કરવાનું છે તે સાધ્યની અંદર. તો આકૃતિ આપણે ચતુષ્કોણ ABCD દોરીએ. કેવું છે કાંઈ કીધું નથી, ખાલી એટલું કીધું છે કે સામસામેના ખૂણા સમાન છે, B બરાબર D આટલું આપેલું છે. તો આપણે લખી દેવાનું કે ચતુષ્કોણ ABCDમાં ખૂણો A બરાબર ખૂણો C અને ખૂણો B બરાબર ખૂણો D એટલું આપેલું છે. શું સાબિત કરવાનું છે? તો કે આ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું સાબિત કરવાનું છે. તો લખી દેવાનું સાધ્યની અંદર કે ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ખ્યાલ આવે છે? એટલી સમજ પડી? તો હવે આપણે એને સાબિત કરીએ. તો હવે આપણે વિકર્ણથી કામ નહીં ચાલે મિત્રો, કારણ કે ખૂણા સરખા આપ્યા, બાજુ વિશે કાંઈ કીધું નથી. એટલે હવે આપણે બધા ખૂણા આપેલા છે, એટલે એનો કોઈ મતલબ રહેતો નથી વિકર્ણ દોરવાનો. એટલે આપણે શું કરશું કે ચતુષ્કોણના 4 ખૂણાના સરવાળો આપણને ખબર છે. ખૂણો A પ્લસ ખૂણો B પ્લસ ખૂણો C પ્લસ ખૂણો D બરાબર 360 અંશ. આટલી આપણને ખબર છે મિત્રો. તો હવે એની અંદર પક્ષનો ઉપયોગ કરવાનો છે. તો આપણે શું કરશું? ખૂણા Cની જગ્યાએ ખૂણો A મૂકશું, ખૂણો Dની જગ્યાએ ખૂણો B મૂકીએ. તો Cની જગ્યાએ ખૂણો A મૂકો, જ્યાં ખૂણો C છે એની જગ્યાએ ખૂણો A મૂકો, અને ખૂણો D છે એની જગ્યાએ ખૂણો B મૂકો. Dની જગ્યાએ B, અને ખૂણો B તો B જ રહેશે, બરાબર 360. તો કારણમાં લખવું પડશે ને કે આપણે શું કર્યું છે, તો કે પક્ષ પરથી આપણે શું લખ્યું? તો કે ખૂણો A બરાબર ખૂણો C લીધું છે, અને ખૂણો B બરાબર ખૂણો D, એટલે કે Cની જગ્યાએ A મૂક્યું, Dની જગ્યાએ આપણે શું મૂક્યું છે? B મૂક્યું છે મિત્રો. એટલે આપણે આ પરિણામ મળ્યું. હવે જો A વત્તા A એટલે પ્લસ 2 ખૂણો A પ્લસ B વત્તા 2 એટલે 2B, 2 ગુણ્યા ખૂણો B બરાબર 360. ચલો, આ બેમાંથી 2 કોમન નીકળશે, અથવા તો આખા સમીકરણને 2 વડે ભાગી શકો. અને 2 વડે ભાગો તો 2 ઉડી જાય, એટલે ખૂણો A વધશે, ખૂણો B વધશે, અને 360 ભાગ્યા 2 કરો એટલે 180 વધશે. તો હવે જો ખૂણો A વત્તા B બરાબર 180 મેળવું, તો નજર નાખો આકૃતિમાં A અને B. જો A અને B ખૂણો B બાજુના જ ખૂણા છે, પાસેના. તો એ કયા ખૂણા હોવા જોઈએ? અંતઃકોણની જોડના હોવો જોઈએ ને, પૂરક કોણ છે. જો A વત્તા B બરાબર 180 આપેલું છે, તો આપણે એવું લખી શકીએ અહીં ખૂણો A અને ખૂણો B કોના દ્વારા બનતા ખૂણા છે? અંતઃકોણની જોડ કોના દ્વારા બની છે? તો કે જો ખૂણો A અને Bમાં જો BC અને AD તથા AB તેની છેદિકા દ્વારા એક તરફના અંતઃકોણ છે, અને એક પાછા કેવા છે? પૂરક છે. તો તે બે રેખા કેવી હોવી જોઈએ? સમાંતર. પ્રમેય યાદ કરો 6થા ચેપ્ટરના. તો અહીં ખૂણો A અને ખૂણો B, ખૂણો A અને ખૂણો B, BC અને AD, જો આ રીતે BC અને AD અને AB તેની છેદિકા દ્વારા બનતા એક તરફના અંતઃકોણો છે, જો A અને B. ખ્યાલ આવે છે? યાદ કરો, આવો પ્રમેય હતો કંઈક 6થા ચેપ્ટરમાં. તો ખૂણો A અને ખૂણો B, BC એટલે કે BC અને AD, BC અને AD તથા તેની છેદિકા AB એટલે કે આ છેદિકા, તેની છેદિકા AB દ્વારા બનતા છેદિકાની એક તરફના છેદિકા AB દ્વારા બનતા અંતઃકોણોની જોડ છે, બનતા
અંતઃકોણોની જોડ છે અને તે કેવી છે, અને તે બેયનો સરવાળો કેટલો છે 180, એટલે કે પૂરક છે, અને તે કેવી છે મિત્રો, પૂરક છે. માટે આપણે એ કહી શકીએ આ મુજબ, આ થિયરી, આ જે કાંઈ લખ્યું છે વાક્ય એ મુજબ આપણે કહી શકીએ કે આ જે બીસી અને એડી કેવી હોવી જોઈએ, સમાંતર. માટે બીસી સમાંતર એડી. ખ્યાલ આવે છે? કોઈ પણ બે ખૂણાનો સરવાળો 180 હોય તો એ કોના દ્વારા બન્યો છે, તો કે આ બીસી અને એડી તથા એબી તેની છેદિકા દ્વારા બનતા અંતઃકોણોનો સરવાળો જો પૂરક હોય તો તે બે રેખા સમાંતર જ હોય મિત્રો. એવું પ્રમેય આપણે આગળ ભણી ગયા છે 6થા ચેપ્ટરમાં, જોઈ લેજો. તો બીસી સમાંતર શું મળ્યું, એડી. તો આવી જ રીતે આપણે કહી શકીએ, આવી જ રીતે બીજું પરિણામ પણ સાબિત કરવું પડશે આપણે. ઘણી સ્કૂલોમાં કરાવતા નથી. આવી જ રીતે શું કરી દે છે, એબી સમાંતર સીડી. ઘણા ચલાવતા હોય, આપણે આખું સાબિત જોઈ લઈએ થોડીક. તો હવે શું કરીએ આપણે, તો કે સીની જગ્યાએ એ લીધું હતું ને અને ડીની જગ્યાએ બી, તો આપણે સીની જગ્યાએ એ જ રાખીએ અને ડીની જગ્યાએ બી હતું, એની જગ્યાએ બીની જગ્યાએ ડી રાખીએ આપણે. તો શું બનશે, તો લખીએ. તો જો પરિણામ 1 પરથી આ પરિણામ આને 1 આપીએ, પરિણામ 1 પરથી. તો જો 1માં આપણે છે ને સીની જગ્યાએ એ જ રાખવાનું છે, જ્યાં સી દેખાય ત્યાં આપણે એ જ રાખવાનું, અને એ તો એ જ હશે, ખૂણો એ પ્લસ સીની જગ્યાએ ખૂણો એ. ખ્યાલ આવે છે? જોજો તમે. અને શું કરવાનું છે આપણે, સીની જગ્યાએ એ જ રાખ્યું હતું પહેલાં, પણ ડીની જગ્યાએ બી રાખ્યું. તો હવે આને ઊંધું કરવાનું, બીની જગ્યાએ ડી રાખશું આપણે. બીની જગ્યાએ ડી, બી જ્યાં છે ત્યાં આપણે શું લખશું, ડી. અને ડી તો ડી જ રહેશે. તો કારણમાં લખવાનું કે પક્ષ પરથી આપણે શું લખ્યું, તો કે ખૂણો એ બરાબર ખૂણો સી, એટલે સીની જગ્યાએ એ મૂક્યું. અને બીજું શું મૂક્યું હતું આપણે, અહીંયા જો બીની જગ્યાએ ડી હતું, આપણે બી બરાબર ડીની જગ્યાએ બી મૂક્યું. તો હવે આ વખતે શું કરવું, બીની જગ્યાએ ડી મૂક્યું, એટલે આપણે આને ઊંધું લખીએ એટલે યાદ રહે ને. તથા આપણે શું કર્યું છે, તો કે ડી લખ્યું કોના બરાબર, તો કે બી બરાબર, એટલે કે બીની જગ્યાએ ડી મૂકેલું છે. તો જો એ વત્તા એટલે 2 ખૂણો એ પ્લસ ડી વત્તા ડી એટલે 2 ખૂણો ડી બરાબર 360. આખા સમીકરણને 2 વડે ભાગો એટલે આપણને મળશે એ વત્તા ખૂણો ડી બરાબર 180. તો ફરીવાર આ જ રીતે આપણે લખી શકીએ. જો એ અને ડી, ખૂણો એ અને ખૂણો ડી, આ એ અને ડી કોના દ્વારા બનતા છે ખૂણા, તો કે એબી અને સીડી, રેખા એબી અને સીડી તથા એડી તેની છેદિકા દ્વારા એક તરફના અંતઃકોણો છે અને કેવા છે, પાછા પૂરક છે. એટલે આપણે કહી શકીએ કે આ જે બે રેખા છે એબી અને સીડી કેવી છે, સમાંતર છે. તો આપણે લખી દઈએ નાના અક્ષરે. અહીં આ જ રીતે લખવાનું છે આપણે, ખૂણો એ અને ખૂણો ડી એ એબી અને સીડી, એબી અને સીડી તથા તેની છેદિકા એટલે કે એડી તથા તેની છેદિકા એડી દ્વારા બનતા અંતઃકોણો છે અને તે કેવા છે, અને તે પૂરક છે. માટે આપણે કહી શકીએ કે આ જે બે રેખા છે એબી અને સીડી સમાંતર થાય. માટે આપણે કઈ છે રેખા, એબી સમાંતર સીડી. બસ એબી સમાંતર સીડી, બીસી સમાંતર એડી, એટલે કે સામસામેની બાજુની આપણને સમાંતર જોડ બે મળી ગઈ છે. એટલે આપણે લખી શકીએ કે જે સાબિત થાય છે. ખ્યાલ આવે છે મિત્રો? આને એક સ્ક્રીનશોટ લઈ લો સરસ મજાનો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઈબ કરી લીધી હોય તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.